હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા। આજે હું તમારી સાથે મુંબઈના ફેમસ બટેટા વડાની રેસિપી શેર કરીશ। સાથે આપણે જોઈશું ત્યાંની ફેમસ સૂકી લસણની ચટણી। તો આ બટેટા વડા બનાવવા માટે આપણે 750 ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે। બટેટાને સારી રીતે પાણીથી ધોઈ લીધા છે। બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું। આની અંદર આપણે બટેટા નાખીને 15 મિનિટ સુધી સ્ટીમ કરી લેશું। પાણીમાં કે કુકરમાં આપણે નથી બાફવાના। આમ કરવાથી બટેટાની અંદર પાણીનું ભાગ રહે છે, જે આપણે નથી જોઈતું। તો અહીં 15 મિનિટ થઈ ચૂકી છે। તો હવે ચાકુ નાખીને આપણે બટેટાને ચેક કરી લેશું। તો તમે જોઈ શકો છો બધા બટેટા સારી રીતે બફાઈ ચૂક્યા છે। હવે આને ઠંડા કરી લેશું અને ત્યારબાદ આપણે એને 2 કલાક સુધી ફ્રીજમાં મૂકી દઈશું। તો અહીં 2 કલાક બાદ આપણે એનો માવો કરી લેશું। તો ખમણી કે મેશરની મદદથી નથી કરવાનું, પણ આવી રીતે હાથોની મદદથી કરવાનો છે, જેથી બટેટાના ચંક્સ રહેશે તો એ ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે અને ખરેખર બટેટાવાળાનું ટેક્સચર એવું જ હોય છે। તો આવી રીતે જ્યારે તમે બટેટાને બાફીને લેશો ત્યારે એમાં પાણીનો ભાગ ઓછો હોય છે અને જે બટેટાવાળાનું એકચ્યુઅલી આપણે જે ટેક્સચર જોઈએ છીએ એ ટેક્સચર મળે છે। તો આ પ્રોસેસ તમે સેમ આલુ પરોઠામાં પણ કરી શકો છો। હવે બેટર બનાવવા માટે આપણે 2 કપ જેટલું બેસન ચાળીને લીધું છે। આ લૂઝ બેસન છે ને એકદમ ફાઇન બેસન જે આવે છે એનો આપણે ઉપયોગ કર્યો છે। તો બેસનને હંમેશા ઉપયોગમાં લો ત્યારે ચાળીને લેવાનો। હવે આની અંદર પચવામાં સરળ રહે એ માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલા અજવાને હાથોની મદદથી ક્રશ કરીને નાખ્યો છે। સાથે સ્વાદ અનુસાર મીઠું અને 1/2 ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર નાખીશું। 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને થોડું કરીને આપણે પાણી નાખીશું। તો થોડું કરીને પાણી નાખતા જઈશું। આપણે 2 કપ જેટલું બેસન લીધું છે ને, તો એની સામે આપણે 1/4 કપ જેટલું પાણીની જરૂરિયાત પડી છે અને બેટર કંઈક આ રીતનું આપણું હોવું જોઈએ। તો ઉપરથી આવી રીતે ફેંકતા રિબન કન્સિસ્ટન્સી ક્રિએટ થાય એ રીતનું જોઈએ છે। તો થોડુંક બેટર જાડું જ રાખવાનું, જેથી જે આઉટર લેયર છે એ સારું તૈયાર થાય। હવે આ બેટરને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું 20 મિનિટ સુધી। તો આટલું પાણી આપણું વધી ચૂક્યું છે। હવે આપણે આનો એક મસાલો તૈયાર કરી લઈએ। તો નાનું મિક્સર જાર લીધું છે, જેની અંદર 4 તીખા મરચાં લીધા છે। તો અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો। સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડો લીધો છે, જેની છાલ ઉતારી લીધી છે અને 10 થી 12 કળી આપણે લસણની લેવાની છે। હવે આની આપણે એક પેસ્ટ બનાવી લીધી છે। કડાઈમાં મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે, તો 1/2 ટેબલસ્પૂન જેટલી અડદની દાળ નાખીશું। અડદની દાળ નાખવાથી બટેટાવાળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી નાખજો। સાથે 1/2 ટીસ્પૂન જેટલી રાઈ અને 15 થી 20 નંગ જેટલા આપણે લીમડાના પાન નાખ્યા છે। વઘારને સારી રીતે તતડાવી લીધો છે અને હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું। તો તમે જોઈ શકો છો દાળ પર સરસ એવી બ્રાઉન કલરની આવી ચૂકી છે। તો હવે આની અંદર આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું અને પેસ્ટની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે આ પેસ્ટને સાંતળી લેવાની છે। તો અહીં સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે અને હવે આ સમયે આની અંદર આપણે મીઠું નાખી દઈશું। તો બટેટાના ભાગનું પણ મીઠું આ સમયે જ નાખી દેવાનું છે। તો અત્યારે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે। સારી રીતે મિક્સ કરીને ફરી પાછું આપણે એકવાર ચલાવી લેશું અને હવે આ સમયે આની અંદર આપણે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી દઈશું। આ સમયે હળદર પાવડર નાખવાથી એક તો એની કચાશ દૂર થઈ જશે, સાથે કલર ખૂબ જ સરસ આવશે। હવે મસાલાઓ કરી લીધા પછી સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે 1 મિનિટ સુધી સાતળવાનું છે। ગેસની ફ્લેમ મારી સ્લો જ છે, એ વાતનું ધ્યાન રાખજો અને કન્ટિન્યુ ચલાવતા રહેજો, કારણ કે આપણે આમાં બહુ તેલનો ઉપયોગ નથી કર્યો અને તળીએ પેસ્ટ ચોંટી ન જાય એ વાતનું ધ્યાન રાખજો। તો અહીં સાતળતા મને 1 મિનિટનો સમય થઈ ચૂક્યો છે, તમે જોઈ શકો છો। તો સાઈડમાંથી હવે છૂટું પડવા માંડ્યું છે। ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। ધ્યાન રાખજો, આ સમયે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને આની અંદર આપણે બટેટા નાખી દઈશું। તો અહીં બટેટાને આપણે પકાવવાનું નથી। જો તમે પકાવશો તો ફરી પાછું બટેટા પોતાનું પાણી છોડશે અને બટેટાનો માવો છે એ ઢીલો બને છે, જે ખાતી વખતે બિલકુલ પણ સારું નથી લાગતો। તો તમે બટેટાવાળા જ્યારે ખાધા હશે તો તમે જોયું હશે કે એમાં બટેટાના ક્રંચ હોય છે અને માવો એકદમ પણ ઢીલો નથી હોતો। તો તમે પ્રેશર કુકરમાં બટેટાને બાફીને લ્યો છો તો માવો ઢીલો બને છે, જે બિલકુલ પણ સારો નથી લાગતો। ગેસની ફ્લેમ આપણી બંધ છે એટલે કડાઈ પણ ફટાફટ ઠંડી થઈ જાય છે અને માવાને આવી રીતે મિક્સ કરતા મસાલાઓ પણ બટેટા સાથે સારી રીતે ભેળવાઈ જાય છે અને બિલકુલ પણ માવો આપણો ગરમ નથી થતો, કારણ કે બટેટાને પણ આપણે ફ્રીજમાં મૂકી દીધા હતા અને સારી રીતે આવી રીતે આપણે થોડું મેશ કરીને આપણે મસાલાઓને મિક્સ કરી લેશું। તમે જોઈ શકો છો મેશ કર્યા બાદ પણ બટેટાના ચંક્સ છે દેખાઈ રહ્યા છે, જે ખાતી વખતે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। હવે આ સમયે આની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે, 1 મુઠ્ઠી ભરીને બારીક સમારેલા કોથમીર નાખ્યા છે અને 1 લીંબુનો રસ નાખ્યો છે। તો લીંબુનો રસ પણ આપણે છેલ્લે જ નાખવાનો છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું।
જો તમારા ઘરમાં તાજા કૂટેલા ધાણાનો પાવડર હોય તો એ નાખજો, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ ઇન્હેન્સ થઈને આવે છે. સારી રીતે આપણે મિશ્રણને મિક્સ કરી લીધું છે. હું તમને એકવાર ટેક્સચર બતાવી દઈશ તો તમને જોઈને જ ખ્યાલ પડી જતો હશે કે આ માવો કેટલો સરસ તૈયાર થયો છે. તો છે ને એકદમ ડ્રાય મિશ્રણ આપણું જે એકચ્યુઅલી બટેટા વડામાં હોય છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીં તમને હું ક્લોઝ લુકમાં પણ બતાવી દઈશ કે આમાં પણ બટેટાના ચંક્સ દેખાઈ રહ્યા છે અને માવો એકદમ ડ્રાય છે, એકદમ શીરા જેવું કે જેને કહીને એવું ટેક્સચર આપણે નથી મળ્યું. આઈ હોપ કે હું જે કહેવા માગું છું એ તમે સમજી શકતા હશો. તો હવે આનામાંથી આપણે એક લીંબુના સાઇઝના ગોલા વાળી લઈશું. તો હાથ ઉપર થોડુંક તેલ લગાડી લીધું છે અને લીંબુના સાઇઝના આપણે બધા વડા તૈયાર કરી લઈશું. તો અહીં તમને જેટલી સાઇઝના પ્રિફર કરતા હો એ સાઇઝના તમે બટેટા વડા બનાવી શકો છો. તો હું અત્યારે એક લીંબુની સાઇઝના વડા બનાવી રહી છું. તો આવી રીતે આપણે અહીં વડા તૈયાર કરી લીધા છે. ઘરમાં રહેલા મોટા 3 થી 4 વ્યક્તિઓને આ વડા થઈ જાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થઈને આવે છે. વડા તૈયાર છે. હવે આપણે બેટરને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો બેટર સારું એવું ફૂલી ચૂક્યું છે. બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આની અંદર એક કડછી ભરીને આપણે કડકડતું તેલ નાખવાનું છે. આપણે આ બેટરમાં સોડાનો ઉપયોગ નથી કરવાનો. કડકડતું તેલ નાખવાથી એનું આઉટર લેયર થોડું ક્રિસ્પી તૈયાર થાય છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે બાજુમાં તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે. વડાને નીટ એન્ડ ક્લીન લુક આપવા માટે આવી રીતે ચમચીની મદદથી અને ફોકની મદદથી તમે વડાને પાડશો તો એનું આઉટર લેયર છે એ સારું તૈયાર થાય છે અને મમરી ઓછી પડે છે. તો આવી રીતે ફોક ઉપર રાખી એક્સ્ટ્રા બેટરને કાઢી લેવાનું અને તેલમાં નાખતા જવાનું. તો આવી રીતે મેં અહીં બધા વડાને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લીધા છે. તમે જોઈ શકો છો મમરીનું પ્રમાણ આપણું બિલકુલ નહીં જેવું તૈયાર થયું છે. તો ઘણીવાર એવું થતું હોય છે કે તળતી વખતે મમરીઓ વધારે પડતી હોય છે. તો અગર આ રીતે તૈયાર કરશો તો લુક પણ સરસ આવશે વડાનો. તો આવી રીતે મેં અહીં બધા બટેટા વડા તૈયાર કરી લીધા છે. હવે ચટણી માટે આપણે મમરીની જરૂર પડશે. તો આવી રીતે થોડું થોડું બેટર નાખીને આપણે એક બેચની મમરી તૈયાર કરી લઈશું. તો આ મમરીને આપણે સૂકી ચટણીમાં વાપરવાના છે. તો મમરી પણ ગોલ્ડન બ્રાઉન રંગની તળાઈ ચૂકી છે તો એને આપણે કાઢી લઈશું. હવે અમારે અહીં છે ને તે વડા સાથે ખાસ આ મરચાંના ભજીયા સર્વ કરવામાં આવે છે. તો મને લાગુ કેમ તમારી સાથે શેર ન કરું. તો બેટર વધેલું હતું એની અંદર આ મેં મરચાં લીધા છે જે તળવાના હોય છે, જેને આવી રીતે ઝીણા ઝીણા ચીરિયાઓમાં કટ કરી લીધા છે. તમે ઈચ્છો તો બી કાઢીને પણ લઈ શકો છો. મેં અહીં બી સાથે જ લીધા છે. આવી રીતે એક એક છૂટું છૂટું નાખીને મરચાંને આપણે તળી લઈશું. આ મરચાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે આની સાથે. હવે વડા અને મરચાં તૈયાર થઈ ચૂક્યા છે. તો હવે આપણે ચટણી બનાવી લઈશું. તો અહીં પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેની અંદર 1/4 કપ જેટલા સિંગદાણા લીધા છે, જેને આપણે શેકી લીધા છે. આ સિંગદાણાને હવે આપણે ઠંડા પાડી લેશું અને એના ફોતરા કાઢી લેશું. હવે આ જ પેનની અંદર આપણે 10 નંગ જેટલા કશ્મીરી સૂકા મરચાં લીધા છે. કશ્મીરી સૂકા મરચાંથી ચટણીનો કલર સરસ આવે છે. તો તમારા ઘરમાં કોઈ પણ હોય એનો ઉપયોગ કરી શકો છો. સાથે 25 કળી લસણની લીધી છે. અહીં લસણની ચટણી છે એનામાં લસણ છાલ સાથે જ વાપરવામાં આવે છે. હવે સ્પોટ આવે ત્યાં સુધી આપણે આ બંને વસ્તુને શેકી લીધા છે. શેકાયા બાદ આપણે બંનેને ઠંડા પાડી લઈશું. અહીં મિક્સર જારનું જે વચ્ચેનું જાર આવે છે જેમાં મસાલા પીસાય છે એ લઈ લીધા છે, જેનામાં સૌપ્રથમ આપણે મરચાં અને લસણ નાખ્યા છે. ત્યારબાદ છાલ ઉતારેલા શિંગદાણા નાખ્યા છે અને અડધા કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ નાખ્યું છે. તો જે ખોપરાનું નારિયેળનું ઘીરી આવે છે એનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે એમાં તેલનું પ્રમાણ વધારે હોય છે. ડેસિકેટેડ કોકોનટ જ લેવાનો છે, એટલે કે નારિયેળનું ખમણ જ લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને ચટણીનો કલર સરસ આવે એ માટે કરીને 3 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીને પલ્સ મોડ ઉપર એટલે કે મશીનને ઓન ઓફ કરીને આપણે પીસી લેવાનું છે, જેથી કોઈનામાંથી પણ તેલ છૂટું ન પડે. છેલ્લે જે મમરી તૈયાર કરીને રાખી હતી ને એ નાખી દઈશું અને આને ઓન ઓફ કરીને પીસી લેશું. તો આ ચટણીને તમે મહિના દિવસ સુધી ખાઈ શકો છો, ફ્રીજમાં સ્ટોર કરવાની એરટાઇટ કન્ટેનરની અંદર. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવીશ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.